ડાંગ જિલ્લાનું નાંદનપેડા ગામ કે જ્યાં પીવાના પાણી માટે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વહેલી સવારે બળદગાડા લઈને પાણીની શોધમાં નીકળવું પડે છે અને પહાડીઓની વચ્ચેથી બળદગાડા લઈને ગામના યુવાનો પાણી મેળવવા માટે 3 થી 4 કિલોમીટરનું અંતર કાપી જંગલ વિસ્તારોમાંથી પસાર થાય છે. જોકે પહાડોની વચ્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ કૂવામાંથી જે પાણી મળે છે તે શુદ્ધ હોતું નથી, તો બીજી તરફ કૂવાની બાજુમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ફિલ્ટર પ્લાન્ટ મૂકવામાં આવ્યો છે તે હાલ તો બંધ હાલતમાં છે. પાણીની તંગી વચ્ચે બળદગાડામાં મોટા કેરબા મૂકી પાણી ભરવા જવા જનતા મજબૂર બની રહી છે. જોકે ગામના લોકોને પાણી માટે આટલો સંઘર્ષ કર્યા બાદ પણ શુદ્ધ પાણી ન મળતા દૂષિત પાણી જ ઘરે લાવી પીવા તેઓ મજબૂર બન્યા છે. જોકે ગામમાં આરોગ્ય વિભાગ દ્વારા પણ પાણીની ચકાસણી કરવામાં આવતી નથી ત્યારે ગામના લોકોનું આરોગ્ય જોખમાય તે માટે જવાબદાર કોણ તે પણ એક ગંભીર પ્રશ્ન ઉભો થયો છે. પાણી ભરવા માટે બી માણસ જોઈએ, એક માણસને બહુ તકલીફ થાય અને અહીંથી જવા માટે બી રસ્તો ખરાબ છે, એટલે 2 માણસ 3 માણસ સાથે રાખીએ, ગાડી ઉલથાઈ જાય, પલટી થઈ જાય તો ટાંકીઓ ફૂટી જતી છે. એમ 2 વખત એવું થયું છે, ટાંકીઓ ફૂટી ગઈ અને બળદને એવું નુકસાન થયેલું છે અને પાણી બહુ ખરાબ છે પીવા માટે. એ તો માણસ તો નથી પીતા પણ હવે મજબૂરી છે, અમે પીતા છીએ. પાણી બહુ ખરાબ પાણી છે, એમાં પાણી પુરવઠા કોઈ ધ્યાન નથી આપતી અમને. પાઇપલાઇન કંઈ નથી છે ઘેરે, અમને કંઈ સહાય એવી મળે એવી કંઈ નથી. અમે સવારે આવતા છે નાંદનપેડાથી, અહીંયા અમને અહીંથી જતાં જતાં બપોર થઈ જતી છે, પછી 2-3 માણસ હાથે આવી જાય તો ઘરે કંઈ કામ બીજું થતું નથી અમને. અહીં પાણીની બહુ તકલીફ છે. અમે અત્યારે જોયું કે આ ડેમ છે અમારું, આ ડેમમાં ઢોરો અને ભેંસો પણ એમાં જ પાણી પીએ છે અને એ જ પાણી છે તો ડાયરેક્ટ કૂવામાં નાખતા છે અને અહીંથી પાણી એ પાણી છે તો ગામમાં પહોંચાડે છે અને ગામમાં એ પાણી પીતા એ જ પાણી પીવા લાયક તો નથી, પરંતુ પાણી બીજું કોઈ નથી એટલે એ જ પાણી પીએ અને એ પાણી પીએ અને બધું અમારે ત્યાં બીમારી જે ફાટી નીકળેલી છે. અમે ડૉક્ટર સાહેબ પાસે ગયા એનું કારણ પૂછ્યું તો એ લોકો શું કહે કે એમ કે પાણીમાં તકલીફ છે એટલે પાણીમાં જંતુઓ છે, એટલે પાણીમાં જંતુ છે એ પાણીના લીધે તમને બીમારી થતી છે એમ. તો અહીં ફિલ્ટર મશીનો છે પણ એનો ઉપયોગ કરતા નથી એ લોકો. તો અમારી વિનંતી એવી છે કે આ ફિલ્ટર મશીન એ લોકો ચાલુ કરે અને એમાંથી પાણી અમને શુદ્ધ પાણી મળે અને અમારી થતી બીમારીઓ કંઈ અટકે અને અમને નિયમિત પાણી મળે એવી અમારી એ લોકો પર આશા રાખી છે અમે.